આજે એક એવા વ્યક્તિની વાત કરવી છે કે જે વ્યક્તિને લીધે આજે સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ગિરાસદારોને ઘર ખેડની જમીન મળી છે, ભાડવા દરબાર ચંદ્રસિંહ. જો આ વ્યક્તિ ન હોત ને એની સાથે જે વ્યક્તિઓ હતા, નામી અનામી તમામ વ્યક્તિઓને આપણે નમન કરવા જોઈએ. કારણ કે જો ભાડવા દરબાર સાહેબની આગેવાની હેઠળ આ લોકોનો સંયુક્ત પ્રયાસ ન થયો હોત, જો રાજકોટમાં આંદોલન ન થયું હોત, તો આજે આપણને ઘરખેડની જમીન મળી ન હોત. મિત્રો, તમે વિચાર કરી શકો છો કે આઝાદી પછી રજવાડા તો આપી દીધા, આપણી જમીનો પણ ગઈ, અંતે આપણને ઘરખેડની જમીન પણ મળવાની નહોતી. ત્યારે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજીએ કીધેલું. બહુ જબરદસ્ત માણસ હતા મિત્રો. આજે ક્ષત્રિયો અંદર બહુ ઓછા લોકો જાણતા હોય છે. ખરેખર દરેક વ્યક્તિઓએ જાણવું જોઈએ કે ખરેખર ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી કોણ હતા, અને એ વ્યક્તિ એ સૌરાષ્ટ્રના ગિરાસદારો માટે લડ્યા હતા. એટલા માટે આજે આપણે એમને નમન કરવા જોઈએ મિત્રો. એટલે એને સૌરાષ્ટ્રની સમયની સરકારે કીધું કે ઘરખેડની જમીન નહીં મળી શકે, ત્યારે ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહે કીધેલું કે આખું રાજ આપી દીધું, હવે અમારે શું જમીન માટે ભીખ માંગવાની? આવું ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી એ સમય બોલેલા, અને એમણે 18 દિવસ આંદોલન કરેલું. કાઠી ગરાસિયા રાજુઓને ભેગા કરી અને ચુડા સોરઠ દરબાર સાહેબ, ભાભાવાળા સાહેબ, જો કે સ્ટેટ હતા છતાં પણ ગિરાસદારો માટે લડ્યા. ગોબા ઓઢા બાપુ, આ તમામ લોકો, હું તો અમુક જ નામ લઉં છું, પણ ઘણા નામી અનામી લોકો હતા જે લોકોના સંયુક્ત પ્રયાસોથી આજે ગિરાસદારો જે જમીન ખાય છે, જે થોડી ઘણી જમીનો આપણને મળી છે ને ઘરખેડની, એમના પ્રયાસોથી મિત્રો આપણને મળી છે. અને બીજો એક પ્રસંગ હું ભાડવા ઠાકોર સાહેબ ચંદ્રસિંહજીનો આપની સમક્ષ રજૂ કરું છું. એ ઘરખેડનો પ્રશ્ન હશે અને રાજકોટમાં તેઓ ગયેલા અને અધિકારીઓ મિનિસ્ટરો બધા બેઠેલા, અને એ સમયે તો પિસ્તોલ શું છે, કડે રાખવાનો રિવાજ નહોતો. એક પટ્ટો આવતો, એમાં કારતૂસ હોય ને ત્યાં પિસ્તોલ રાખવાની. ને ઠાકોર સાહેબ ગયેલા અને એમાં કઈક અવાજમાં કઈક બોલેલા, ને એમાં એ સમયના મિનિસ્ટરોએ કીધેલું કે બાબુ અમે તમારી પાસે હથિયારે રહેવા દઈશું નહીં એમ. અને ત્યારે ઠાકોર સાહેબનો જે જવાબ હતો, એ જવાબ ખરેખર અત્યંત પ્રશંસનીય છે, અને એક ક્ષત્રિય જ બોલી શકે. એ ઠાકોર સાહેબ ચંદ્રસિંહજી અધિકારીઓને એવું કીધેલું કે આ હથિયાર અમારું લઈ લેશો, પણ અમારું લોહી થોડા લઈ લેશો. પિસ્તોલનો ઘા કરેલો, એ અધિકારીઓની સામે પિસ્તોલનો ઘા કરેલો. અને ઠાકોર સાહેબે કીધેલું કે ક્ષત્રિયો પાસેથી તમે હથિયાર લઈ લેશું, પણ અમારું જે બ્લડ છે, જે આ રોયલ બ્લડ છે, ક્ષત્રિય લોહી છે, એ તમે થોડા લઈ લેશું. આ તો અમને પૂર્વજોની દેન છે, આ તો અમને વારસામાં મળેલું છે મિત્રો. અને વારસાની વસ્તુ કોઈથી છીનવી શકાય નહીં, જે બ્લડની અંદર હોય મિત્રો. તો વિચાર કરો તમે કે આવા કાંડો, આવા કાર્યક્રમો પણ એ સમયની સરકારો આપણી ઉપર કર્યા છે. પણ ક્ષત્રિય સમાજના આગેવાનો અમુક એ સમયે જે ચંદ્રસિંહજી જેવા નામી અનામી લોકો હતા, એ લોકો લડ્યા હતા અને આપણને ઘરખેડની જમીન મળી હતી. તો આપણે આ દરેક મહાનુભાવોને ક્ષત નમન કરવા જોઈએ કે જો આ વ્યક્તિ ન હોત તો આપણું આજીવિકાનું સાધન આપણને મળત નહીં મિત્રો.